हाय फ्रेंड्स, टेक કરણની ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આપણે વાત કરશું એક લેબલ માઇક વિશે। મેં એક ફ્લિપકાર્ટમાંથી લેબલ માઇક ખરીદ્યું છે। હવે તમે કેવી રીતના તમારા કમ્પ્યુટરની અંદર જે કમ્પ્યુટર અથવા તો લેપટોપ છે તેવી લેબલ માઇક કેવી રીતના કનેક્ટ કરી શકો અને ક્યાં સેટિંગ કરવા જોઈએ। અત્યારે મેં લેબલ માઇક હું તમને સાઉન્ડ ક્વોલિટી બતાવવા માંગુ છું કે તમે માઇક કનેક્ટ કરશો અને એની પહેલા સાઉન્ડ ક્વોલિટી કેવી છે। જો તમે એક યુટ્યુબર્સ છો, સારા યુટ્યુબર્સ બિગિનિંગ, તો તમારે એક વિડીયોની સાથે એક સાઉન્ડ સારું પણ હોવું જોઈએ, તો આથી તમને તમારા વિડીયો લોકો પસંદ કરે। તો ચાલો શરૂ કરીએ। અને મારા ચેનલની અંદર નવા મિત્રો છે તો એક વિડીયોની નીચે સબસ્ક્રાઇબ નામનું બટન હશે, તે બટન કરો, ક્લિક કરો અને ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। અત્યારે મેં લેબલ માઇક કનેક્ટ નથી કર્યું। અત્યારે તમને સાઉન્ડ ક્વોલિટી કેવી હશે એ તમને ખબર પડી ગઈ હશે। અત્યારે હવે હું કનેક્ટ કરું છું લેબલ માઇક। હવે સૌથી પહેલા તો તમારે હેન્ડસેટ સિલેક્ટ કરવાનું। શું છે? હેન્ડસેટ સિલેક્ટ કરવાનું છે અને નીચે હેડફોન વર્ચ્યુઅલાઇઝેશન એમાં ક્લિક કરવાનું છે। આથી જે બારોબારનો જે નોઇસ છે ને એ વોઇસ ક્વોલિટીમાં આવે નહીં। અને આ વોલ્યુમ છે બધાય ફૂલ રાખવાના છે। અને અહીં આ છે માઇક્રો બૂસ્ટ, એ હાવ 0 પર રાખવાનું। તમે આને વધારશો તો સાઉન્ડનો નોઇઝ જરાક વધી જશે। અત્યારે તમે ફીલ કરી શકો છો કે મારો સાઉન્ડ વોઇસ કેવો આવે છે ને હવે આગળ કરું તો કેવો આવે છે। એ પ્રમાણે તમારી પ્રમાણે એડજસ્ટ તમારે કરી લેવાનું। હું અત્યારે 0 ઉપર રાખું છું અને ઓકે ઉપર। અહીં સર્ચ મારવાનું સાઉન્ડ, અથવા તો કંટ્રોલ પેનલમાં તમે જઈ શકો છો। સાઉન્ડમાં સર્ચ મારી રેકોર્ડિંગમાં જવાનું અને માઇક્રોફોનમાં ડબલ ક્લિક કરવાનું। અહીં તમને જોવા મળશે રાઈટ પેનલ 3.5 mm જેક જોવા મળશે। તમારા લેપટોપની અંદર એક માઇક્રોફોન નામનું પોર્ટ હશે, એની અંદર તમારે કનેક્ટ કરવાનું છે। માઇક્રોફોન અત્યારે બે જોવા મળશે, માઇક્રોફોનની વોલ્યુમ અને નીચે માઇક્રોફોન બૂસ્ટ। અત્યારે મેં માઇક્રોફોન બૂસ્ટ 0 રાખ્યું છે અને માઇક્રોફોનની વોલ્યુમ 100 રાખ્યું છે। એન્હાન્સમેન્ટ એની અંદર આ બંનેમાં ક્લિક કરવું જોઈએ। નોઇસ એકાઉન્ટ ઇકો કેન્સલેશન, એટલે કે જે બારોબારનો અવાજ છે એ વિડીયોમાં ડિસ્ટર્બ ના કરે। અહીં બેમાં અલાઉ, અહીં 2 ચેનલ 16 બીટ 48,000 Hz આ તમારે સિલેક્ટ રાખવાનું છે। અહીંથી તમારે કોન્ફિગ્યુરેશનમાં જવાનું અને સેટ માઇક્રોફોન શરૂઆતમાં તમે લગાવો ને ત્યારે અહીં તમારે પાસે હેન્ડસેટ છે તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો। ઓનલી ફોર તમારે અગર માઇક છે, લેબલ માઇક છે તો બીજો ઓપ્શન ક્લિક કરવાનો। તો બસ મિત્રો, અત્યારે તમારે હવે કનેક્ટ થઈ ગયું હોય, બધા સેટિંગ થઈ ગયા છે। કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં લખો મિત્રો, અને એનું હું તમને સોલ્યુશન આપીશ। આ મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો, અને થેન્ક યુ માય વોચિંગ વિડીયો।